નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે ચોમાસાની ઋતુમાં ઉધરસ થઈ હોય તો તેને ઘરેલું ઉપચારથી, દેશી ઉપચારથી કઈ રીતે મટાડવું તેના વિશે સમજવાનું છે। તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। મિત્રો, આ રહ્યા તેનો દેશી અગત્યનો ઉપાય। મિત્રો, થોડી હિંગને શેકી ગરમ પાણીમાં મેળવી ને પીવાથી ઉધરસમાં તરત જ રાહત થાય છે। થોડી હિંગ શેકીને ગરમ પાણીમાં મેળવીને પીવાથી ઉધરસ મટશે। મિત્રો, રાત્રે મીઠાની કાંકરી મોંમાંથી રાખવાથી પણ ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે। મિત્રો, નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।